સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે તમે વિચારતા હોય કે શું બનાવું, તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવું પનીર ચીલી અને સાથે વેજ હક્કા નૂડલ્સ. જો તમારું પનીર ચીલી અને હક્કા નૂડલ્સ રેસ્ટોરન્ટ જેવા ન બનતા હોય તો આ રીતે રેસિપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ પરફેક્ટ એવા બહાર જેવા બનશે. અને હા, હજી સુધી તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના તમને નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે હક્કા નૂડલ્સ માટેના નૂડલ્સ બાફી લઈશું. એક પેન લઈશું, એમાં 4 કપ મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી ગરમ થઈ ગયું છે. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું અને 150થી 200 ગ્રામ જેટલા હક્કા નૂડલ્સ. તો કોઈ પણ બ્રાન્ડના તમે લઈ શકો છો. અને નૂડલ્સ મેં અહીંયા થોડા જાડા વેરાયટી આવે એ લીધા છે, તમે ગમે તે લઈ શકો. સાથે આપણે 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું અને ગેસની ફ્લેમ હાઈ સાઈડ રાખી 5થી 7 મિનિટ. તો પેકેટ ઉપર ટાઈમ હશે. અમુક નૂડલ્સને 7 મિનિટ જેવું લાગે, અમુક નૂડલ્સને 5 મિનિટ જેવું લાગે. તો પેકેટ ઉપર તમે જે બ્રાન્ડના લીધા હોય એ પ્રમાણે તમારે નૂડલ્સને હાઈ ફ્લેમ પર બાફી લેવાના. તો અહીંયા આ નૂડલ્સને મેં લગભગ 6 મિનિટ જેવા બાફ્યા છે. 6 મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા નૂડલ્સ આવા બફાઈ ગયા છે. ચારણી લેશું, એમાં નૂડલ્સને નિતારી લઈશું. નિતારી અને ઉપર આપણે હવે ઠંડુ પાણી. જો તમારા નૂડલ્સ ભેગા થઈ જતા હોય, ચીપકી જતા હોય તો તમે વધારે બાફી લીધા છે. અને સાથે જો આ રીતે નિતારી નૂડલ્સ ઠંડુ પાણી અને ઉપર 1થી 2 ચમચી જેટલું તેલ તમે ઉમેરી દેશો, નૂડલ્સ તમારા આવા છૂટા છૂટા રહેશે. તો તમે જોઈ શકો છો. હવે હક્કા નૂડલ્સ બનાવવા માટે નૂડલ્સ આપણા તૈયાર છે. આ રીતે તમે નૂડલ્સ પહેલેથી તૈયાર કરીને મૂકી દેશો તો એકદમ છૂટા છૂટા રહેશે. હવે આપણે પનીર ચીલી માટે મેં અહીંયા 500 ગ્રામ પનીર લીધું છે. તો મારા ઘરમાં બાળકો છે અને બાળકોને પનીર બહુ ભાવતું હોય છે, એટલા માટે 500 ગ્રામ. જો બધા મોટા હોય તો 300થી 350 ગ્રામ પનીર લ્યો તો પણ ચાલે. તો આ રીતે આપણે પનીરના સ્લાઈસ કરી અને પછી આ રીતે ટુકડા કરી લઈશું. રેસ્ટોરન્ટમાં જો તમે પનીર ચીલી ખાતા હોય તો અમુક રેસ્ટોરન્ટમાં મોટા મોટા ટુકડા હોય, અમુક રેસ્ટોરન્ટમાં આવા પીસીસ હોય છે. વધારે મોટા જ હોય છે, પણ ઘરે આપણે આવા ટુકડા કરીશું. અને ટુકડાને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અહીંયા તમારે મોટા પીસીસ કરવા હોય તો મોટા પણ કરી શકો છો. હવે આપણે આ મિશ્રણને કોટ કરવાનું છે અને પછી ક્રિસ્પી કરવાનું છે. તો એના માટે 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, અહીંયા વધારે ઉમેરવી હોય તો વધારે પણ ઉમેરી શકો છો. 1 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર અને સાથે આપણે ઉપર 3થી 4 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈશું. મીઠું થોડું ઉમેરી દઈશું, અડધી ટીસ્પૂન જેટલું. અને હવે બધી સામગ્રીઓને આ રીતે હળવા હાથે, તો અહીંયા તમારે ચમચો નથી લેવાનો, હાથ જ વાપરી અને પનીરને કોટ કરવાનું છે. જો તમને અહીંયા લાગે કે પનીર લોટથી થોડું કોટ થવાનું બાકી છે તો પાછો તમે વધારે કોર્નફ્લોર, મારી પાસે ચોખાનો લોટ પણ છે, તો જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો ચોખાનો લોટ પણ વાપરી શકો છો. તો આ રીતે મેં 4 ટેબલ સ્પૂન કોર્નફ્લોર અને 2 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરી દીધો છે. તો આ રીતે પનીર હવે એકદમ સારું એવું કોટ થઈ ગયું છે. હવે આપણે એને ફ્રાય કરીશું. તો હું એને ડીપ ફ્રાય નથી કરી રહી, શેલો ફ્રાય કરી રહી છું. તો આપણે તેલ છે ઓછું જ લેશું, બીજું તેલ આપણે નૂડલ્સમાં પણ વાપરી લઈશું. તો લગભગ મેં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે. એમાં આપણે આ રીતે પનીરના ક્યુબ ગોઠવી દઈશું. તો તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ થોડી વાર માટે મીડિયમ કરવાની. જ્યારે તમે પનીરના પીસીસ મૂકો એટલે આ રીતે પનીરના પીસ મુકાઈ જાય એટલે તમારે હાઈ સાઈડ થોડી ફ્લેમ કરી લેવાની અને એક સાઈડથી ગોલ્ડન થવા દેવાની. ગોલ્ડન થાય એટલે સાઈડ ચેન્જ કરી લેવાની. તો તમે જોઈ શકો છો આ રીતે ગોલ્ડન થવા લાગ્યા છે. તો તમારે વધારે ગોલ્ડન થવા દેવું હોય તો વધારે પણ થવા દઈ શકો છો. તો 1 મિનિટ પછી આ રીતે સાઈડ ચેન્જ કરી લીધી છે. પાછું 1થી 1.5 મિનિટ બીજી સાઈડ પણ હું એને થવા દઈશ. અને પાછું આપણે સાઈડ ચેન્જ કરી અને આવું ગોલ્ડન ન થાય ત્યાં સુધી તમારે એને તળવાનું છે. અહીંયા તમે પનીરને કોટ કરો ત્યારે તમારે થોડો જો સોયા સોસ ઉમેરવો હોય તો ઉમેરી શકો છો, પણ સાથે તમારે થોડો લોટ વધારે ચોખાનો કે કોર્નફ્લોર ઉમેરવો પડશે. તો એ માટે હું
સોયા સોસ ક્યારેય ઉમેરતી નથી. તો આ રીતે તમે જોઈ શકો છો આપણું પનીર ક્રિસ્પી અને આવું ગોલ્ડન જેવું થઈ ગયું છે. આપણે એને બહાર કાઢી લઈશું અને એ જ રીતે બચેલું પનીર છે એ મીડિયમ ટુ હાઈ સાઈડ ફ્લેમ રાખી અને આવું ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લઈશું. અને હવે પનીરને આપણે બીજા ગેસ પર ફ્રાય કરીશું. ત્યાં સુધીમાં એક સાઈડ આપણે હક્કા નૂડલ્સ બનાવી લઈશું. એક પેન લઈશું અને એને હાઈ ફ્લેમ પર ગરમ કરીશું. એમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ પણ એકદમ સારું એવું ગરમ થઈ જવું જોઈએ. અને પછી આપણે એમાં 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરી અડધી મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળીશું. સાથે એક ડુંગળી આ રીતે સ્લાઇસ કરેલી ઉમેરી દઈશું અને એને 2 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળીશું. અહીંયા હક્કા નૂડલ્સ બનાવો એમાં શાકભાજી છે એ ક્રન્ચી હોય એવા આપણે થવા દેવાના. તો ડુંગળી તમે થોડી વધારે થવા દો તો ચાલે, પણ બીજા બધા શાકભાજી ક્રન્ચી રહે એ રીતે તમારે એને થવા દેવાના. તો આ રીતે હવે ડુંગળી સતળાઈ ગઈ છે. 2 મિનિટ જેવું મેં એને હાઈ ફ્લેમ પર સાતળી છે. એમાં આપણે હવે અડધું ગાજર સ્લાઇસ કરેલું ઉમેરી દઈશું. અહીંયા સાથે તમારે ફણસી ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો છો. ઝીણી ઝીણી કાપી લેવાની એટલે ક્રન્ચી રહે એવી થઈ જશે. તો ગાજર ઉમેરી 2 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળીશું. સાથે મારી પાસે થોડી લીલી ડુંગળીનો ઉપરનો ભાગ છે તો એ હું વાપરવાની છું એટલે મારા પાસે છે એટલે મેં ઉમેર્યો છે. હવે 2 મિનિટ જેવું થઈ જાય એટલે અડધું કેપ્સિકમ સ્લાઇસ કરેલું અને 1 કપ કોબી આ રીતે લાંબી કાપેલી ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને 1 મિનિટ જેવું જ આપણે હવે સાતળીશું. તો 1 મિનિટ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. તો મીઠું પહેલેથી બહુ વધારે નહીં ઉમેરવાનું. આપણે જે સોયા સોસ ઉમેરીએ એમાં પણ મીઠું હોય છે એટલે ખાસ ધ્યાન રાખવાનું. સાથે અડધી ટીસ્પૂન મરીનો પાવડર ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન સોયા સોસ અને જો વધારે ડાર્ક કલર જોવે તો વધારે પણ ઉમેરી શકો છો. અડધી ટીસ્પૂન હું અહીંયા ચીલી સોસ અને અડધી ટીસ્પૂન ટમાટો સોસ થોડો મેં ઉમેર્યો છે. બહુ વધારે નથી ઉમેરવાનો. નૂડલ્સ છે એ એકદમ સિમ્પલ માત્ર શાકભાજીમાં સાતળેલા જ હોય છે એટલા માટે એમાં ટમાટો સોસ ને ચીલી સોસ હોતા નથી. પણ જો તમને થોડો સ્વીટર ને સ્પાઇસી જોવે તો ઉમેરવાનો. મિક્સ કરી અને સાથે તરત જ મેં એમાં નૂડલ્સ આપણા બાફેલા છે એ ઉમેરી દીધા છે. અને હવે એકદમ સારી રીતે તો નૂડલ્સને થોડું મિક્સ થતાં વાર લાગે એટલે આ રીતે એકદમ સારી રીતે એને મિક્સ કરી દેવાનું. હજી મને સોયા સોસ થોડો ઓછો લાગે છે. થોડા ડાર્ક કલરના નૂડલ્સ બાળકોને ભાવતા હોય છે એટલા માટે થોડો વધારે સોયા સોસ ઉમેરી અને મિક્સ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા નૂડલ્સ આપણા તૈયાર છે. ગેસની ફ્લેમ હવે મેં હાઈ કરી છે. 1 થી 2 મિનિટ આપણે એને આ રીતે સાતળી લઈશું. અને હવે એમાં ઝીણી કાપેલી ડુંગળી અને ઉપર થોડું મીઠું ઓછું છે તો હું સ્પ્રિંકલ કરી દઈશ અને મિક્સ કરી દઈશું. અને એકદમ સારી રીતે આપણે હવે એને 1 મિનિટ જેવું આ રીતે મિક્સ કરી હાઈ ફ્લેમ પર થવા દઈશું. એટલે આપણા વેજ હક્કા નૂડલ્સ તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ છૂટા છૂટા રહ્યા. અને હા, તમે ચપટી આમાં શુગર ઉમેરવી હોય અને વિનેગર ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. પણ આપણે ટમાટો સોસ ઉમેરી હોય એની ખટાશ થોડી આવે એટલા માટે હું નથી ઉમેરી રહી. તો નૂડલ્સ તૈયાર છે. હવે આપણે પનીર ચીલી બનાવી લઈશું. તો પનીર જેમાં આપણે તળ્યું એમાંથી મેં વધારાનું તેલ કાઢી લીધું અને તેલ ગરમ જ છે. એમાં 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ વધારે પણ ઉમેરી શકો છો. ગેસની ફ્લેમ હાઈ જ રાખીશું. 1 મિનિટ જેવું સતળાઈ જાય એટલે આપણે એમાં એક ડુંગળી આ રીતે ચોરસ તમારે કાપી અને અલગ કરી લેવાની અને પછી આ રીતે ઉમેરી દઈશું. સાથે લીલી ડુંગળી જો હોય તો એ પણ ઉમેરી શકો છો. 1 થી 2 મિનિટ જેવું આપણે એને હાઈ ફ્લેમ પર સાતળીશું. 1 થી 2 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે 2 મીડિયમ કેપ્સિકમ એને પણ આ રીતે ચોરસ ટુકડા કરી ઉમેરી દઈશું. અને સાથે મેં લીલા તીખા મરચાં પણ ઉમેરી દીધા છે. એને પણ સાથે સાથે 1 મિનિટ જેવું સાતળી લઈશું. તો તીખા તમારે બાળકો જો ખાવાના હોય એ રીતે મરચાં ઉમેરવાના અને 2 મિનિટ જેવું સાતળી લેવાનું. તો મરચાં એકદમ સારી રીતે સતળાઈ ગયા છે. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન સોયા સોસ ઉમેરીશું. અડધો ટેબલ સ્પૂન ચીલી સોસ અને 2 ટેબલ સ્પૂન ટમાટો સોસ ઉમેરીશું. ચીલી સોસ થોડું તીખું બનાવવું હોય તો વધારે ઉમેરવાનો. મિક્સ કરીશું અને એકદમ સારી રીતે સોસને સાતળી લઈશું. જેવા સોસ સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં થોડું અમથું મીઠું. તો મીઠું આપણે પનીરમાં પણ હોય સોસમાં પણ હોય એટલે ઓછું જ ઉમેરવાનું. અને સાથે 1 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર ઉમેરીશું. મિક્સ કરી દઈશું. અને હવે
તેલ આ રીતે ઉપરથી અલગ થવા લાગે અને સોસ એકદમ સારા એવા સતળાઈ જાય એટલે આપણે એમાં અડધોથી પોણો કપ જેટલું પાણી ઉમેરીશું. અને હવે તમારે જો ગ્રેવીવાળું બનાવવું હોય તો પાણી વધારે ઉમેરવાનું, અને ગ્રેવી વગર બનાવવું હોય ડ્રાય જેવું તો 1/4 કપથી અડધો કપ જેટલું જ પાણી ઉમેરવાનું. અને અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લીધો છે, એમાં પાણી મેં ઉમેરી દીધું અને આવું સ્મૂથ ઘોળ બનાવ્યું છે. પાણી આ રીતે ઉકળવા લાગે એટલે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું મિશ્રણ ઉમેરીશું, પાછું મિક્સ કરીશું. અને હવે તમારે ચેક કરી લેવાનું, થોડું પાણી ઉમેરવું હોય તો એ એડજસ્ટ કરવાનું, અને સાથે કોર્નફ્લોરનું જે મિશ્રણ છે એ બધું ઉમેરી દેવાનું, મિક્સ કરી દેવાનું. અને હવે સોસ આપણે એકદમ થીક થવા દેશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો થીક સોસ હવે ઉકળી ગયો છે. 1થી 2 મિનિટ જેવું સારું એવું ઉકાળવાનું, પછી જ આ રીતે એકદમ થીક એવો સોસ થશે. એમાં તળેલા પનીરના ટુકડા અને સાથે 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અહીંયા વિનેગર પણ તમારે ઉમેરવું હોય તો અડધી ટીસ્પૂન જેટલું તમારે ઉમેરી દેવાનું. હું વિનેગર ઓછું વાપરું છું એટલા માટે મેં નથી નાખ્યું. મિક્સ કરી દઈશું અને હાઈ ફ્લેમ પર 1 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. 1 મિનિટ જેવું થાય એટલે ઝીણી કાપેલી લીલી ડુંગળીના પાન ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું અને થોડું ગ્રેવીવાળું જ બહાર રેસ્ટોરન્ટમાં હોય તો એવું જ મેં પનીર ચીલી બનાવ્યું છે. અને આ રીતે હવે 1થી 2 મિનિટ જેવું તમે થવા દેશો એટલે પનીર તમારું એકદમ સોફ્ટ થઈ જશે. તો આપણા નૂડલ્સ તૈયાર છે અને પનીર ચીલી પણ તૈયાર છે. તો નૂડલ્સ અને પનીર ચીલીને ઝટપટ આ રીતે ગરમ ગરમ હોય ત્યારે જ સર્વ કરો. અહીંયા જો તમારે નાના નાના પોર્શનમાં 2 વાર પનીર ચીલી અને 2 વાર નૂડલ્સને તમારે વઘારવા હોય તો એ રીતે ગરમ ગરમ પણ વઘારી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું સોફ્ટ એવું આપણું પનીર અને સાથે હક્કા નૂડલ્સ તૈયાર છે. જો તમે આ રીતે નૂડલ્સ અને પનીર ચીલી ન બનાવ્યા હોય તો રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી? જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.